વાત કરીએ અમદાવાદ શહેરમાં ધૂળેટીના પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે ત્યારે કર્ણાવતી ક્લબમાં લોકોની ભીડ જામી છે. લોકોએ ડીજેના તાલે પાણી અને રંગો સાથે ઉત્સવની ઉજવણી કરી હતી. તો કર્ણાવતી ક્લબના દ્રશ્યો જોઈ રહ્યા છો. કોરોનાના 2 વર્ષ બાદ રંગોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદમાં પણ ધૂળેટીના રંગો જોવા મળી રહ્યા છે. ડીજેના તાલે લોકોએ રંગો અને પાણી સાથે ઉજવણી કરી રહ્યા છે. તો અમદાવાદમાં પણ ધૂળેટી પર્વ મનાવવામાં આવી રહ્યો છે ત્યારે આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કિંજલ. કિંજલ, કેવો માહોલ જોવા મળી રહ્યો છે, કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે લોકોમાં? આજે ધૂળેટી નો પર્વ છે, રંગોત્સવ નો પર્વ છે, ત્યારે લોકોમાં અલગ જ પ્રકારનો એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. કર્ણાવતી ક્લબ ખાતે હાલ ઉપસ્થિત છું અને ત્યાં નાના બાળકોથી માંડીને તમામ જે લોકો છે તે અહીંયા ડીજેના તાલે નાચતા કૂદતા જોવા મળી રહ્યા છે. ખાસ રેઇન ડાન્સ જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. લોકો રંગબેરંગી રંગોથી રંગાયેલા જોવા મળી રહ્યા છે. આજે રંગોત્સવ છે, યુવા દંડ આ પર્વને ખાસ મનાવી રહ્યું છે. લોકો મજા કરી રહ્યા છે પોતાના પરિવાર સાથે, પોતાના મિત્ર વર્તુળ સાથે. અલગ અલગ જે રંગબેરંગી કલરોથી જે મજા છે તે હાલ લોકો કરી રહ્યા છે. ખાસ આ વર્ષમાં એક દિવસ એવો આવતો હોય છે કે લોકો અલગ અલગ રંગોથી એકબીજાને રંગતા હોય છે અને જે પોતાના મિત્ર સાથે, પોતાના પરિવાર સાથે મજા કરતા હોય છે. અત્યારે જે માર્કેટમાં અવનવાથી ગુલાલ છે તે પણ આવ્યા છે. ખાસ કર્ણાવતી ક્લબમાં પણ નાના બાળકો માટે પણ જે સ્વિમિંગ પુલ છે તે પણ બનાવવામાં આવ્યો છે. તેની સાથે યુવાનો માટે જે રેઇન ડાન્સ જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. અને દર વખતે રેઇન ડાન્સ આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે અને તેમાં લોકો છે તે રોજ મજા કરતા હોય છે. લોકો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરે છે. ધૂળેટી છે કેટલી મજા આવે છે. લોકો અલગ અલગ તહેવાર મનાવતા હોય છે, પરંતુ ખાસ ધૂળેટી નો તહેવાર છે ત્યારે લોકો જે કઈક અલગ જ પ્રકારની જે મજા કરી રહ્યા છે ત્યારે અલગ અલગ રંગો કર્ણાવતી ક્લબમાં લોકો કરી રહ્યા છે. બપોર સુધી આવી જ રીતે મોજ મજા છે અમદાવાદમાં. જી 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 આભાર કિંજલ સમગ્ર માહિતી આપવા માટે.